પુસ્તકો વારસામાં મળેલા વારસો બનેલા પુસ્તકો સેતુબંધ છે પેઢીઓ વચ્ચે. મારી લાઇબ્રેરીમાં પુસ્તકો છે મારા પપ્પાના સમયના, પીણા પાના, જર્જરિત, હેન્ડલ વિથ કેર જેવા પુસ્તકો, સ્મૃતિઓ, માણસો પણ. કેટલાક પર હસ્તાક્ષર છે સર્જકના, સપ્રેમ ભેટ, અવલોકનાર્થ. હું કોણ અવલોકન કરનાર? હું તો કેવળ આસ્વાદનો આનંદ માણું. પણ એક પુસ્તક છે અહીં બેહદ કિંમતી, મારી મમ્મી ભણતી એ બીએનું પાઠ્યપુસ્તક. એ અમૂલ્ય છે કારણ કે એના પર નામ છે મારી મમ્મીનું, એના હસ્તાક્ષરમાં, એના પિયરની અટક સાથે. પછી ઓગળી ગયું મમ્મીનું નામ જીવતા જીવતા, બીજે ક્યાંય નથી. હું એના પર હાથ ફેરવું છું તો લાગે છે કે હું નહીં, એ હાથ ફેરવે છે મારા માથે. મમ્મીનું નામ ચમત્કારી છે? ના, મમ્મી જ ચમત્કાર છે. અમે વતનને કહ્યું અલવિદા, વતન તો ત્યારે રોયું તું. અમે વતનને કહ્યું અલવિદા, વતન તો ત્યારે રોયું તું, પણ ઉડવાને અધીરી પાંખોએ પાછું વળી ક્યાં જોયું તું. વાતો કંઈક વિદેશની સાંભળી, કલ્પના કેટલી કીધી હતી, અગવડ વતનની યાદ કરીને થોડી ગાળો પણ દઈ દીધી હતી. હજી તો પાસપોર્ટ હાથમાં આવ્યો ત્યાં જ થઈ ગયા પરદેશી. વિઝા મળતામાં તો વાલા હતા એ બન્યા સૌ દેશી. વિદેશની ધરતીમાં મહોરવા ઉતાવળા શું થયા અમે, એવી કરી ઉતાવળ કે પછી મૂળથી ઉખડી ગયા અમે. દૂરથી ડોલતા ડોલર ડુંગર જોઈને મન મોયું તું, ઉડવાની અધેરી આંખોએ પાછું વળી ક્યાં જોયું તું. બેગ ભરી એ દિવસ યાદ છે, બેગ ભરી એ દિવસ યાદ છે, માએ શુકન કરાવ્યું તું. રાતા કપડામાં મગ બાંધી બહેનને હાથ મુકાવ્યું તું. પછી ભાભીએ યાદ કરીને અથાણું પણ બંધાવ્યું તું, ને પીઝા બર્ગર યાદ કરી અમે મોઢું જરા ચડાવ્યું તું. પપ્પાએ કંઈ કહ્યા વગર બસ માથે હાથ મૂક્યો તો, ને ઉત્સાહ અને ઉતાવળમાં અમે ત્યારે જેને ભૂલ્યો તો, એ આવજો કહેતા કહેતા એમણે આંખથી આંસુ લૂછ્યું તું, પણ ઉડવાને અધીરી પાંખોએ પાછું વળી ક્યાં જોયું તું. એ શેરી, એ ગલી, મોહલ્લો, પોળ અને સોસાયટીએ, વડાપાઉને દાબેલીની લોકલ ફૂડ વેરાયટીએ, કોડી, દોરડા અને પગથિયા, સાપ સીડીની એ રમતો, થપ્પો સંતા કુકડીનો ઉત્સાહ કદીએ ના શમતો, બિલ્લા બાકસ લખતી ભમરડા, કેવો અદભુત વૈભવે, મેળાને ચગડોળમાં માલી વીતાવ્યું તું શૈશવ જે, મૌન રહીને વાટ નિરખતા સાંજો કંઈક વિતાવી હતી, કાલ કહીશું વાત હૃદયની આંખોને સમજાવી હતી, સઘળું એ પાછળ મૂકી મન કોની પાછળ દોડ્યું તું, ઉડવાને અધીરી પાંખોએ પાછું વળી ક્યાં જોયું તું. પૂરણ પોળી પછી બની નથી, મોળો પડ્યો છે મોહનથાળ, વારે તહેવારે આંસુને મળી જતો મનગમતો ઢાળ. એર હોસ્ટેસના શીખવ્યા પ્રમાણે કુર્સી કી પેટી બાંધી જે, વિદેશ આવી કમર કસી તે હજી ના છોડાવીએ. અહીં ને ત્યાંના સગવડ સુખમાં સેન્ડવિચ થઈને જીવતા હતા. સોય સ્મરણની શ્વાસનો દોરો લઈ રોજ જીવતર સીવતા, સમય વીતતા સમજાયું છે શું પામ્યા શું ખોયું તું. સમય વીતતા સમજાયું છે શું પામ્યા શું ખોયું તું. ધૂળ વતનની ભૂલી માથું સ્નો વર્ષામાં ધોયું તું, ઉડવાને અધેરી પાંખોએ પાછું વળી ક્યાં જોયું તું. આ ઢગલાબંધ તસવીર રૂપે બહુ હેતથી મેં ઉછેર્યો છે મારામાં મારો આ નાર્સિસસ.
વય અને સમયના તમામ મુકામ પર મેં ધ્યાન રાખ્યું છે એનું. વિવિધ ઋતુ પલટાએ સાચવ્યો છે એને. શરમાતા નથી હું એનાથી કે એ મારાથી. અમે તો શોભીએ છીએ સંગાથે, કારણ કે અમે અપૂર્ણ છીએ એકમેક વિના. અમને મજા આવે છે એકમેક સાથે. આમ તો મેં સાચવી છે એની તમામ છટાને અને સમય અનુસાર પ્રગટ કરું છું એને, પણ કોઈક વાર એ મને યાદ કરાવે છે મેં આલ્બમમાં સાચવેલી એની કોઈ છટા સમયોચિત પ્રાગટ્ય માટે. અમે હરખાઈએ છીએ અમારી સ્મરણ સંહિતાના પાના ઉથલાવતા. હા, કોઈક વાર અમે અમને નથી ગમતા, પણ એનાથી અજાણ નથી અમે. એ અસુંદરતાને ઝીલનારા એંગલનો અણગમો અમને બંનેને છે, પણ ગમતાનો ગુલાલ કરવાની ક્ષણો એટલી બધી છે કે આ અસુંદરતાના રંગો સુંદર બની જાય છે. અમે તસવીરો જોઈએ છીએ ને જીવીએ છીએ એકમેકને, હું અને મારો આ નાર્સિસસ. સમયના પટ પર ક્યાંક પળવાર હું પગ વાળીને બેસીશ ત્યારે પણ નર્તનરત રહેશે મારો આ નાર્સિસસ. અમે સિદ્ધ કર્યું છે એવું અદ્વૈત. જાણીતી અણજાણી અનેક ધરતી પર, પરિચિત અપરિચિત કાલખંડોમાં, નાઇલ નદીની વિશાળ ખીણમાંથી શરૂ થયેલા નર્તનના આવર્તનનો એક મુકામ ધોળાવીરા, અને એમાં ભળે મેનહટનથી માણેકચોકનો ધમધમાટ, હિરોશિમાના સ્મારક ભવનનું રૂંધાતી ચીસોનું ગુગળાતું મૌન, ઠેસ લેતા ચક્રાકાર ઘૂમતા ભૂલાયેલા ભૂતકાળ કે વીતી રહેલા વર્તમાનમાં નાચતો રહેવાનો મારો નાર્સિસસ, અને હું એને જોતા હરખાઈશ, થાક ઉતરતા પાછા નર્તનરત હું અને મારો નાર્સિસસ. ચાલતું રહ્યું છે અને ચાલતું રહેશે અમારું આ અવિરામ નર્તન. બાપને નિરાશ છે કે બાંકડે બેસાય છે કે છોકરા મોટા થયા છે. બાપને નિરાશ છે કે બાંકડે બેસાય છે, છોકરા મોટા થયા છે, ને હવે એ મનને ગમતું નામ પણ લેવાય છે કે છોકરા મોટા થયા છે. જે ખમીસના ફાટલા ખિસ્સાના કાણાને છુપાવ્યા આજ લગ, જે ખમીસના ફાટલા ખિસ્સાના કાણાને છુપાવ્યા આજ લગ, એ ખમીસ જાહેરમાં દોરી ઉપર લહેરાય છે કે છોકરા મોટા થયા છે. એ હવે મોડે સુધી મહેફિલમાં જલસા કરે છે, એ હવે મોડે સુધી મહેફિલમાં જલસા કરે છે. ઘર વિશે પૂછો તો કહેશે થાય છે, જવાય છે, છોકરા મોટા થયા છે. ને જો કદી જાજું પીવાઈ જાય તો ચિંતા નથી કઈ લેશ મનમાં. જો કદી જાજું પીવાઈ જાય તો ચિંતા નથી કઈ લેશ મનમાં. પાસ ઊભા પુત્રનો ટેકો હવે લેવાય છે કે છોકરા મોટા થયા છે. જિંદગી ભર જે ગલીને ચાતરીને નીકળ્યા હતા એ ગલીમાં, જિંદગી ભર જે ગલીને ચાતરીને નીકળ્યા હતા એ ગલીમાં હાથ ઝાલી પુત્રીનો આજે હવે નીકળાય છે કે છોકરા મોટા થયા છે. જે છુપાવી રાખીતી જૂના કબાટે જાળવીને આજ સુધી, જે છુપાવી રાખીતી જૂના કબાટે જાળવીને આજ સુધી, ડાયરી એ ઓશિકે મૂકી અને સુવાય છે કે છોકરા મોટા થયા છે. કેટલો હરખાય છે બાપ બસ મનમાં ને મનમાં, કેટલો હરખાય છે બાપ બસ મનમાં ને મનમાં, છોકરાના નામથી આજે હવે ઓળખાય છે કે છોકરા મોટા થયા છે. ને ઓગળે અંતર હવે બસ એક પળમાં પેઢીઓનું, ઓગળે અંતર હવે બસ એક પળમાં પેઢીઓનું, બાપના જોડામાંથી પગ દીકરાના જાય છે કે છોકરા મોટા થયા છે. ને છોકરાના નામ પાછળ નામ થઈ સચવાઈ ચાલ્યા, છોકરાના નામ પાછળ નામ થઈ સચવાઈ ચાલ્યા,
એ રીતે જીવ્યા પછી પણ કેટલું જીવાય છે કે છોકરા મોટા થયા છે. વિદેશમાં ભણતા સંતાનો કેટકેટલું મિસ કરે છે, વિદેશમાં ભણતા સંતાનો કેટકેટલું મિસ કરે છે, ઘેરથી આવી ભાખરી એને ખાતા પહેલા કિસ કરે છે. માના હાથની સોડમ માની હાજરીમાં તો ના વર્તાઈ, આજ હવે લાગે કે ભાખરી સાથે જાણે એ વણાઈ. સાચવીને રાખેલા રેપર પર પપ્પાના અક્ષર ઉકલે છે, ગલીને નાકે કુરિયર કરતા ભાઈની યાદે મોં મલકે છે. બેનીએ એ ભાખરી વચ્ચે ગોળની કાંકરી પણ મૂકી છે, બેનીએ એ ભાખરી વચ્ચે ગોળની કાંકરી પણ મૂકી છે. આમ જુઓ તો વાત છે લાંબી, કહી દીધી કેવી ટૂંકી છે. કુરિયરમાં આ ભાખરી સાથે આખું ઘર આવ્યું સંગાથે, એવું લાગતું હળવે હળવે હાથ ફેરવે કોઈ માથે. જેણે કદી ના ચિંતા કીધી પહેરવા રહેવા ને ખાવાની, ભર્યા ભાદર્યા ઘરમાં કાયમ ભર્યા ભાણે લિજ્જત જમવાની, આજ હવે કામેથી આવી જાતે રસોઈ કરતા શીખે. કદીક કાચી રહે ખીચડી, કદીક એ તળિયેથી ચોંટે. શાક દાળ ને ભાતનો સંગમ પેપર ડિશમાં જઈ સમાતો, પીતા બ્રેડના સથવારે કોલા સાથે જાય ખવાતો. કદીક પીઝા પાસ્તા બર્ગર ટાકો બેલમાં સ્વાદ શોધતો, મેથિયા કેરો મસાલો નાખી ફિક્કાને એ તીખું કરતો. જેણે કદી ન દરવાજાને તાળું મારી લોક કર્યા તા, પોતાની મરજી મસ્તીથી મનફાવે એ એમ ફર્યા તા, આજ હવે ચાવી લઈ જાતે દરવાજાને ખોલતો પોતે. કદીક જેને ઉંબર ઊભી મમ્મી આતુર આંખે ગોતે. રૂમ પાર્ટનર સાથે એ અહીં સઘળા કામો શેર કરે છે, સ્પેસ વહેંચતા શીખે છે, પ્રાઇવસીની પણ કેર કરે છે. કપડાં જાતે લોન્ડ્રી કરવા ને પાછા સંકેલવા જાતે, ઘેર તો હિસ્ટ્રી ટાઈટ થઈ જે મિત્રો સાથે ફરતા હરખાતા, ઘેર તો પ્રેમથી મમ્મી ઉઠાડે પપ્પા આવી યાદ કરાવે, અહીં તો બસ એલાર્મ જગાડે સમયનો મહિમા સમય બતાડે. વતનમાં મરજીથી ઉઠવાનું મનગમતું હોય કરવાનું, અહીંયા આવી ટેવ પાડી છે ઘડિયાળ તણે કાંટે જીવવાનું. કદીક મનમાં ઉદાસી જાગે, ઘરનાને મન મળવા માંગે, ફેસ ટાઈમ પર સૌને જોઈ સઘળું મૂકી મળવા ભાગે. મનગમતા ચહેરાને જોઈ પપ્પા આઘા સરકી જાતા, પણ મમ્મી મન મક્કમ રાખી કહે શબ્દ હેતે છલકાતા. ઘર જેવું ત્યાં નથી મળવાનું, નક્કી છે તો પણ રહેવાનું, કાલે સપના સાચા પડશે ત્યાં સુધીનું છે સહેવાનું. ફેસ ટાઈમમાં પુઅર કનેક્શન કેરું બાનું હાથ વગું છે, બંને પક્ષ જાણે છે એની ચારે આંખો રડું રડું છે. અંતર ઓગળે જલ્દી જલ્દી, અંતર સઘળા વિશ કરે છે સંતાનો પણ મિસ કરે છે.